ड्राइविंग लाइसेंस माटे टेस्ट नहीं आपवी पड़े। सरकारे ड्राइविंग लाइसेंस ने लईने नियमोमां मोटा फेरफार कर्या छे। हवे आरटीओ जईने ड्राइविंग टेस्ट आपवानी जरूर नहीं पड़े। मान्यता मळेली होय तेवा ड्राइविंग सेंटर में ट्रेनिंग लेवी पड़शे। ड्राइविंग सेंटर पास करशे तो ज लाइसेंस माटे टेस्ट आपवानी नथी जरूर। कार सहितना वाहन माटे 4 सप्ताहमां 29 कलाक ड्राइविंग करवू पड़शे। कार सहितना वाहन माटे 28 दिवसमां ड्राइविंग शीखवू पड़शे। भारे वाहन माटे 6 सप्ताहमां 38 कलाक ड्राइविंग करवू पड़शे। ड्राइविंग लाइसेंस ने लईने आ મહત્વના સમાચાર મળી રહ્યા છે। ડ્રાઇવિંગ લાયસન્સ માટે હવે ટેસ્ટ નહીં આપવી પડે તો આ સૌથી મોટા સમાચાર। ડ્રાઇવિંગ લાયસન્સને લઈને સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે। લાયસન્સને લઈને તો આજ મુદ્દે સંવાદદાતા દીક્ષિત ઠકરા લાઈવ જોડાઈ ગયા છે। દીક્ષિત, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ખૂબ જ મહત્વના સમાચાર, હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ નહીં આપવી પડે। સરકારે ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નિયમોમાં ફેરફાર કર્યા છે, શું ફેરફાર કરવામાં આવ્યા છે દીક્ષિત? ડ્રાઇવિંગ લાયસન્સ ને લઈને ખૂબ મોટા સમાચાર, કારણ કે અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માટે આરટીઓ જવું પડતું હતું અને કલાકો સુધી લાઇનમાં વેઇટિંગ એક એક મહિનાનું આવતું હતું, જ્યારે હવે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય ડ્રાઇવિંગ લાયસન્સને લઈને કર્યો છે અને હવે ડ્રાઇવિંગ લાયસન્સ લેવા માટે પહેલા આરટીઓ નહીં પરંતુ જે સરકારની રજિસ્ટર્ડ ડ્રાઇવિંગ સ્કૂલ હશે ત્યાં જવું પડશે અને ત્યારબાદ છે તે તેની ઓથોરાઇઝેશન છે તો આરટીઓ માંથી તમને સરળતાથી લાયસન્સ છે તે મળી રહેશે। હવે આરટીઓ જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નહીં પરંતુ જે માન્યતા મળેલી ડ્રાઇવિંગ સેન્ટર છે ત્યાંથી જ હવે તેની ટ્રેનિંગ છે તે લેવી પડશે અને લાયસન્સ માટે ટેસ્ટ આપવાની હવે છે તે કોઈ જરૂર નહીં રહે, એટલે અત્યાર સુધીના ખૂબ મહત્વના સમાચાર, કારણ કે યુવાનોને એક ભય ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો અને જે ટ્રેનિંગ લીધા વગર સીધા વાહનો ચલાવવા નીકળી પડતા હતા અને જેના કારણે એક્સિડેન્ટો અને અકસ્માતોની સંખ્યા ખૂબ વધતી હતી તેમાં એક મોટો ઘટાડો છે તે આવશે। કાર સહિતના વાહનો માટે 4 સપ્તાહમાં 29 કલાક ડ્રાઇવિંગ છે તે કરવું જરૂરી છે તે બની રહેશે તો કાર સહિતના વાહનો માટે 28 દિવસ ટ્રેનિંગ છે તે લેવી પડશે, એટલે કે હવે તમે લાયસન્સ લેવા સીધા જ આરટીઓ નહીં પહોંચી શકો પરંતુ સરકારે નક્કી કરેલા જે ટ્રેનિંગ સેન્ટર હશે ત્યાંથી પહેલા તમારે ટ્રેનિંગ લેવી ખૂબ આવશ્યક છે અને ત્યારબાદ જ તમે વાહન છે તે ચલાવી શકશો અને ત્યારબાદ સરકાર તમને લાયસન્સ છે તે આપશે, આરટીઓ લાયસન્સ આપશે, એટલે કે લાયસન્સ માટે હવે ખૂબ મોટા ફેરફારો છે તે થયા છે। જી બિલકુલ દીક્ષિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર।